નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. છેલ્લો વિડિયો લેક્ચર હતો તેના માટે મેં એવું બોલેલો હતો કે લાસ્ટ ટોપિક ઓફ ધ ચેપ્ટર, અને આજનો વિડિયો લેક્ચર જે છે તેના માટે આપણે શું કહી શકીએ કે લાસ્ટ લેક્ચર ઓફ ધીસ ચેપ્ટર. બરાબર, આ છેલ્લો વિડિયો લેક્ચર છે પાઠ નંબર 2 નો. શા માટે? કારણ કે મેં તમને લોકોને બધું જણાવી દીધેલું છે. હવે આપણું બાકી શું છે તો કે વૈજ્ઞાનિક કારણ અને તફાવત સમજાવવાનો, અને એકાદ જો કોઈ સવાલ હોય તો મારે તે તમને મોટો સમજાવવાનો છે. બાકી સ્વાધ્યાય તો મેં આખું આપણે પાઠ ચાલતા હતા ત્યારે જે પ્રમાણે ટોપિક આવ્યા તે પ્રમાણે આપણે પૂરું કરી નાખેલું હતું. બરાબર, તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે શું શરૂઆત કરવાના? વૈજ્ઞાનિક કારણની. બરાબર, આ 6 વૈજ્ઞાનિક કારણ હું તમને લોકોને પીડીએફ ફાઇલના લખીને મોકલી આપીશ. એ જરા તમે એક વખત શાંતિથી વાંચજો અને પછી લખજો. પણ અહીંયા આપણે આ વિડિયો લેક્ચરમાં શું કરવાના છે કે આ 6 જે વૈજ્ઞાનિક કારણ છે, બરાબર, એ હું તમને અહીંયા સમજાવીશ. તો શરૂ કરીએ. વૈજ્ઞાનિક કારણ નંબર 1. સૂક્ષ્મજીવો સજીવોના મિત્ર અને દુશ્મન કહેવાય છે. આ તો મેં તમને લોકોને પાઠ ચાલતો હતો ને ત્યારે પણ ઘણી બધી વખત કીધેલું કે ભાઈ મિત્ર કેમ, તો કે ભાઈ પહેલા તો ઈડલી ઢોસા એ બધી ખોરાક બનાવવા માટે, આથો લાવવા માટે જરૂરી છે. બીજો એનો ઉપયોગ કયો થતો હતો સૂક્ષ્મજીવોનો? તો કે ભાઈ એન્ટીબાયોટિક્સ બનાવવા માટે. યાદ કરો, એન્ટીબાયોટિક્સ સ્ટ્રેપ્ટોમાઇસિન, એરિથ્રોમાઇસિન ને બધી મેં તમને એન્ટીબાયોટિક્સના નામ કીધા. એટલે એન્ટીબાયોટિક્સ બનાવવા માટે ઉપયોગી થાય છે. અને એ એન્ટીબાયોટિક્સ આપણે પીએ એટલે આપણે કેવા થઈ જઈએ? સાજા થઈ જઈએ. બરાબર, એટલે બેક્ટેરિયા આપણા, સૂક્ષ્મજીવ આપણા શું થઈ ગયા? મિત્ર થઈ ગયા. બરાબર, તો હવે દુશ્મન કઈ રીતે? તો કે એ જ સૂક્ષ્મજીવ દ્વારા આપણને કોલેરા, ટાઇફોઇડ, મેલેરિયા, કમળો જેવા ઘણા બધા પ્રકારના રોગ થાય છે. કોરોના વાયરસના લીધે રોગ થાય છે. અને એ આપણા માટે કેવા કહેવાય? ખરાબ કહેવાય, દુશ્મન કહેવાય. બરાબર, શત્રુ કહેવાય. એટલે આ કારણથી સૂક્ષ્મજીવ આપણા શું કહેવાય? દુશ્મન કહેવાય. એટલે આ વૈજ્ઞાનિક કારણ પેલું અહીંયા પૂરું થયું. શું કે ભાઈ આપણને ખોરાકમાં આથો લાવવા માટે ઉપયોગી છે, એન્ટીબાયોટિક્સ બનાવવા માટે ઉપયોગી છે, તથા બીજા અમુક વૈજ્ઞાનિક પદ્ધતિઓ માટે ઉપયોગી છે. કોણ? સૂક્ષ્મજીવ. એટલા માટે આપણા શું થઈ ગયા? મિત્રો. પણ અમુક પ્રકારના રોગ આપણને સૂક્ષ્મજીવ કરે છે એટલે આપણા શું કહેવાશે? દુશ્મન કહેવાશે. બરાબર. વૈજ્ઞાનિક કારણ નંબર 2. બેક્ટેરિયા સર્વવ્યાપી છે. યાદ હોય તો આ ટોપિક પણ ચાલેલો ને ત્યારે મેં તમને કીધેલું કે ભાઈ બેક્ટેરિયા છે ને એમાં ગરમ પરિસ્થિતિ માટે તો એટલું સરસ વર્ણન કરેલું હતું. ગરમ પરિસ્થિતિ માટે કે ભાઈ ગરમ પાણીના જરામાં પણ બેક્ટેરિયા રહી શકે છે, અને સરસ મજાની ઠંડક વાળી પરિસ્થિતિમાં પણ બેક્ટેરિયા રહી શકે છે. એટલે હિમાચ્છાદિત પ્રદેશ, કયો પ્રદેશ કહેવાય વિદ્યાર્થી મિત્રો? ઠંડો પ્રદેશ એટલે હિમાચ્છાદિત પ્રદેશ. એટલે હિમાચ્છાદિત પ્રદેશમાં તો રહી જ શકે છે, પણ સાથે સાથે ગરમ પાણીના જરા એટલે કે ભાઈ ગરમીમાં પણ રહી શકે છે. વળી આપણા કપડા હોય, જમીન હોય, હવા હોય, પાણી હોય, બધે બેક્ટેરિયા રહી શકે છે. પૃથ્વી પરની દરેક જગ્યા ઉપર બેક્ટેરિયા રહી શકે છે. એટલે કોઈ પણ પ્રકારનો વાંધો આવતો નથી. એટલે ઠંડી હોય, ગરમી હોય, કે પછી કોઈ પણ પરિસ્થિતિ હોય, કે જમીન હોય, કપડા હોય, સપાટી હોય, પાણી હોય, બધે બેક્ટેરિયા રહી શકે છે. એટલા માટે બેક્ટેરિયા કેવા કહેવાય? સર્વવ્યાપી છે. આ આપણું બીજું વૈજ્ઞાનિક કારણ. સમજ પડે છે બાળકો? તમને ખ્યાલ આવે છે? હવે આપણું ત્રીજું વૈજ્ઞાનિક કારણ. વાયરસને સજીવ અને નિર્જીવને જોડતી કડી કહે છે. આ ઓલરેડી આપણે ટોપિક ચલાવી ગયેલા છે. એટલે જો તમે ધ્યાનથી જોશો ને વિદ્યાર્થી મિત્રો, તો તમને તરત ખબર પડી જશે કે સર શું કહેવા માંગે છે. બરાબર. હવે ત્રીજું વૈજ્ઞાનિક કારણ, વાયરસને સજીવ અને નિર્જીવને જોડતી કડી કહે છે. તો એના માટે 2 શબ્દ આવેલા હતા, યાદ હોય તો. એક તો યજમાન, અને બીજો શબ્દ કયો આવતો હતો? મહેમાન. વાયરસ કેવું છે ખબર વિદ્યાર્થી મિત્રો? કે મુક્ત સ્થિતિમાં હોય ને, મુક્ત સ્થિતિમાં એટલે શું કે ભાઈ એકલો હોય ને ત્યારે એ નિર્જીવ અવસ્થામાં છે. કઈ અવસ્થામાં છે? નિર્જીવ અવસ્થામાં છે. પણ એ જ વાયરસ જ્યારે આપણા શરીરની અંદર પ્રવેશે તો આપણું શરીર એના માટે શું કહેવાય? યજમાન. અને આપણા માટે વાયરસ શું કહેવાય? મહેમાન. યાદ કરો, આ બધી ચર્ચા કરેલી. તો એ વાયરસ આપણા શરીરની અંદર પ્રવેશ્યો એટલે અત્યાર સુધી કેવો હતો? મુક્ત સ્થિતિમાં એ નિર્જીવ હતો. પણ જેવો વાયરસ આપણા શરીરની અંદર પ્રવેશ્યો એટલે એ વાયરસ કેવો થઈ ગયો? સજીવ થઈ ગયો.
અને પછી મેં તમને કીધેલું તે પ્રમાણે આપણા શરીરમાંથી પોષણ મેળવીને શું કરશે? 1 માંથી 2, 2 માંથી 4, 4 માંથી 8, આમ કરીને એની સંખ્યા વધારશે અને આપણા શરીરને શું પહોંચાડશે? નુકસાન પહોંચાડશે. એટલે મુક્ત અવસ્થામાં નિર્જીવ, આમ સાદી અવસ્થામાં શરીરની અંદર ગયો એટલે કેવો? સજીવ. એટલે વાયરસ શું કહેવાય? સજીવ અને નિર્જીવને જોડતી કડી કહેવાય. વૈજ્ઞાનિક કારણ નંબર 3 માં ખબર પડી તમને લોકોને? હું જે બોલું છું ને એક્ઝેક્ટ એ જ લેંગ્વેજમાં હું તમને પીડીએફ ફાઇલમાં લખીને મોકલીશ, બરાબર? એટલે તમને વાંધો નહીં આવશે. વિડિયો લેક્ચર જોશો ને પછી પીડીએફ ફાઇલ જોશો એટલે ઓટોમેટિક તમને બધી વસ્તુ ખબર પડી જશે, બરાબર છે? વૈજ્ઞાનિક કારણ નંબર 4, રોગચાળો ચાલતો હોય ત્યારે પાણી ઉકાળીને પીવું જોઈએ. હમણાં રોગચાળો ચાલતો છે, કોરોના વાયરસ ફેલાયેલો છે. Not only for Navsari, not only for Gujarat, not only for India, but whole world. આખા વિશ્વની અંદર ફેલાયેલો છે. અને ડોક્ટર આપણને ટીવીના માધ્યમથી પણ આપણને એવું કહેવામાં આવે કે ભાઈ પાણી ઉકાળીને પીવું જોઈએ. કેમ એવું? તો વિદ્યાર્થી મિત્રો, ધારો કે કોઈ એક દર્દીને જો થયેલો હોય ને રોગ, તો હવે એ દર્દીએ જે વાસણમાં ખાધું, એણે જે કપડાં પહેર્યા, એની ઉપર એ સૂક્ષ્મજીવ ચોંટી જવાના. હવે એ વાસણ ધોયા, એ કપડાં ધોયા, તો પાણીમાં એ સૂક્ષ્મજીવ શું થવાના? જતા રહેવાના. અને એ પાણીનો ઉપયોગ જો બીજો કોઈ સજીવ કરે, બરાબર, અથવા તો એ પાણી જળાશયમાં જતું રહ્યું, તો એ જળાશયનો પાણીનો ઉપયોગ જો કોઈ બીજો સજીવ કરે તો એને શું થઈ જાય? રોગ થઈ જાય, બરાબર? એટલે શું કરવું જોઈએ આપણે? કે રોગચાળો ચાલતો હોય ત્યારે આપણે પાણીને જનરલી શું કરવું જોઈએ? ઉકાળીને જ પીવું જોઈએ, જેથી અંદર રહેલા બધા સૂક્ષ્મજીવ શું થઈ જાય? મૃત્યુ પામી જાય. ખબર પડે? હવે ગરમ પાણીમાં, બરાબર, આપણે પીધું એટલે ઓટોમેટિક આપણા શરીરની અંદરના સૂક્ષ્મજીવ બધા કેવા થઈ ગયા? મરી ગયા. હવે સૂક્ષ્મજીવ મરી ગયા એટલે આપણા કપડા પર કે વાસણ પર બી નહીં આવવાના. હું શું કહેવા માંગુ તેમાં સમજ પડે તમને બાળકો? એટલા માટે એવું કહેવાય કે રોગચાળો ચાલતો હોય ત્યારે આપણે પાણીને કેવી રીતે પીવું જોઈએ? ઉકાળીને પીવું જોઈએ. ખબર પડી 4 વૈજ્ઞાનિક કારણમાં. હવે વૈજ્ઞાનિક કારણ નંબર 5, લીલ સ્વયંપોષી સજીવ છે. હવે કાલના વિડિયો લેક્ચરની અંદર મેં કીધેલું કે ભાઈ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થવા માટે એક ક્લોરોફિલ નામનું તત્વ આવે. કયું તત્વ આવે? ક્લોરોફિલ નામનું તત્વ. તો આ જે લીલ છે ને, લીલ, હવે આપણને બધાને ખબર છે લીલા કલરની છે. 7મા ધોરણમાં પહેલા પાઠમાં શીખી ગયેલા કે જરૂરી નથી કે લીલો કલર હોય તો જ એ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે. અલગ અલગ પ્રકારના કલર હોય તો, પર્ણના કલર અલગ અલગ પ્રકારના હોય તો પણ એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે. ખબર પડે? તો હવે આ લીલ શું કરશે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરશે. તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાની અંદર એનો આપણે ખોરાક બનાવવાની, તો એની અંદર શું હાજર છે? ક્લોરોફિલ નામનું તત્વ હાજર છે. એટલે ક્લોરોફિલ નામના તત્વને કારણે એ પોતાનો ખોરાક જાતે જ બનાવવાની. હવે આપણને ખબર જ છે કે જે પોતાનો ખોરાક જાતે બનાવતા હોય અને એ પોતાના ખોરાકમાંથી જો પોષણ મેળવતા હોય તો એને કેવા સજીવ કહેવામાં આવે? સ્વયંપોષી સજીવ કહેવામાં આવે. ખબર પડે? સ્વયંપોષી સજીવ કેમ? તે એની અંદર ક્લોરોફિલ છે. ક્લોરોફિલના કારણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરવાનો, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાના કારણે એ પોતાનો ખોરાક જાતે જ બનાવવાનો અને એ પોતાના જ ખોરાકમાંથી પાછું શું મેળવવાનું? પોષણ મેળવવાનું. એટલે લીલ એ શું કહેવાશે? સ્વયંપોષી કહેવાશે. અને નાના બાળકોને વૈજ્ઞાનિક કારણ નંબર 6, નાના બાળકોને પોલિયોની રસી આપવી જરૂરી છે. આ ઓલરેડી મેં તમને કહી ગયેલું હતું કે નાની ઉંમરમાં જ આપણને બધાને પણ પીવડાવેલી છે. મને પણ મારા મમ્મી પપ્પાએ પીવડાવેલી છે અને બાળકો તમને પણ તમારા મમ્મી પપ્પાએ પીવડાવેલી હશે. કેમ? તો કે એ રસી નાનપણમાં જ જો આપણને આપી દેવામાં આવે તો મેં તમને કીધેલું કે મૃત અવસ્થામાં જ એ બેક્ટેરિયા આપણા શરીરમાં જાય અને ત્યાર પછી જો ભવિષ્યમાં એ રોગના જીવાણુ જો આપણા શરીરમાં આવ્યા તો એની સામે શું કરશે? લડત કરશે. લોહા લોહે કો કાટતા હે એમ કરીને. પણ ધારો કે જો રસી નહીં પીવડાવેલી હોય તો શું થાય? વિદ્યાર્થી મિત્રો, દર્દીની સ્થિતિ એકદમ દયાજનક બની જાય. દયાજનક બની જાય. તમે કલ્પના કરો. એટલે એવું ન થાય એના માટે શું કરવામાં આવે? નાના બાળકોને પોલિયોની રસી આપવામાં આવે. અને વિદ્યાર્થી મિત્રો, એક હજુ વૈજ્ઞાનિક કારણ હતું કે ભાઈ ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. તે મેં ઓલરેડી તમને પીડીએફ ફાઇલમાં મોકલી આપેલું છે. એટલે આ પાઠના ટોટલ વૈજ્ઞાનિક કારણ કેટલા થયા? 7.
એ સાથે સાથ મેં તમને સમજાવેલા છે. બરાબર. હવે આપણે શું સમજવાના? તફાવત સમજ. કુલ 3 તફાવત છે વિદ્યાર્થી મિત્રો, જેમાંનો પહેલો કયો છે? ફૂગ અને લીલ. ફૂગ અને લીલમાં આપણે જાણીએ જ છીએ, મેં તમને કીધેલું જ છે આગળ કે તફાવતમાં જો એક સાઈડ ખરી તો એક સાઈડ ખોટી. તો વિદ્યાર્થી મિત્રો આપણને બધાને ખબર જ છે કે લીલ જે છે તેમાં ક્લોરોફિલ તથા રંજક દ્રવ્ય હાજર હોય છે. હમણાં જ મેં તમને લોકોને કહી ગયો કે લીલ કેવી છે? સ્વયંપોષી. એવું કરીને આપણે આખું વૈજ્ઞાનિક કારણ જોઈ ગયા. એટલે લીલની અંદર તો ક્લોરોફિલ અને તથા અન્ય રંજક દ્રવ્ય હાજર છે, પણ ફૂગની અંદર એ ક્લોરોફિલ અને રંજક દ્રવ્ય હાજર નથી. પછી ફૂગ કેવી હોય? સફેદ કલરની હોય. ચોમાસાની ઋતુ ચાલે છે, બધાને ખબર જ હશે કે ઘરમાં બિલાડીનો ટોપ પણ ઉગી જાય. ગયા વર્ષે મારા બાળકો લાવેલા હતા બિલાડીનો ટોપ, યાદ હોય તો, અને પછી આપણે બધાને બતાવેલો, પણ સફેદ કલરનો હોય છે. ત્યારે લીલ કોઈ પણ કલરની હોય, લીલો અથવા તો વિવિધ રંગની પણ હોઈ શકે છે. ત્રીજો પોઈન્ટ, તે પરાવલંબી છે અને તે સ્વાવલંબી છે. આ વૈજ્ઞાનિક કારણ આપણે જોઈ ગયા. કેમ? તો કે એની અંદર ક્લોરોફિલ હાજર છે, એના કારણે પોતાનો ખોરાક જાતે બનાવે છે. એના કારણે કેવી છે? સ્વાવલંબી. ત્યારે આને ખોરાક માટે આપણી જેમ બીજા પર આધાર રાખવો પડે છે, એટલે આ કેવું છે? પરાવલંબી. હવે આના ઉદાહરણમાં કોણ છે? મશરૂમ અને બિલાડીનો ટોપ આપણે બધાને ખબર જ છે. અને આના ઉદાહરણમાં કોણ છે? એનાબીના અને નોસ્ટોપ. આ એનાબીના અને નોસ્ટોપ જે છે ને, તેનો ફોટો હું તમને વિડીયોના અંતમાં મોકલી આપીશ અથવા તો વિડીયોના શરૂઆતમાં મોકલીશ, એટલે એ તમે જોઈ લેજો. એ શું છે? એક પ્રકારની લીલ જ છે. બરાબર. એટલે પહેલો તફાવતમાં ખબર પડી દરેક વિદ્યાર્થી મિત્રોને. હવે આપણો છે બીજો તફાવત, બેક્ટેરિયા અને વાયરસ. તે સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ શકાય. કેમ? પણ નરી આંખે નથી જોઈ શકતા, એટલે જ આપણે સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોવું પડે. પણ આ વાયરસ તો એના કરતા બી સૂક્ષ્મ. આ તો જરા તરાક સૂક્ષ્મ કે ભાઈ આપણે એને સૂક્ષ્મદર્શક યંત્રમાં જોઈ શકીએ. આ વાયરસ તો એટલો બધો સૂક્ષ્મ કે આપણે એને જોવા માટે કોનો ઉપયોગ કરવો પડે? ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપનો. આ જ ધોરણમાં 8મામાં જ આગળ જતા આપણે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ બનાવવાનું છે. આપણે બધા શાળાએ ભેગા થશે ને ત્યારે આપણે બનાવીશું. એક પ્રવૃત્તિ છે, બરાબર. એ આગળ છે, એ આપણે ત્યારે જોઈશું. બીજું શું છે? તે કોષીય રચના ધરાવે છે. તે કોષીય રચના ધરાવતા નથી. કોષીય રચના એટલે બે કોષવાળી રચના ધરાવે, ત્યારે આ લોકો ધરાવતા નથી. અને ત્રીજું શું છે? તે મનુષ્ય માટે ફાયદાકારક અને હાનિકારક બંને છે. એટલે મિત્ર અને શત્રુ. બરાબર. એન્ટીબાયોટિક્સ યાદ આવે? બરાબર. એટલે આપણા માટે ફાયદાકારક અને હાનિકારક છે. પણ આ તો ભાઈ બધી જ રીતે આપણા માટે કેવા છે? નુકસાનકારક. બધી જ રીતે કેવા છે? હાનિકારક. ખબર પડી આટલામાં? તફાવત નંબર 3, યીસ્ટ અને મોલ્ડ. હવે મગજમાં પ્રશ્ન થાય, યીસ્ટ નો ઉપયોગ તો આપણે રોજિંદા જીવનમાં કરતા છે. હવે આપણે કોની ચર્ચા કરીએ? મોલ્ડની. તો બંને જ એક પ્રકારની શું છે? ફૂગ છે. આ ફૂગ એક કોષીય છે અને આ ફૂગ બહુકોષીય છે. યીસ્ટ નો ઉપયોગ યાદ છે ને? આપણે શાના માટે કરતા હતા? કેક બનાવવા, પેસ્ટ્રી બનાવવા, એને નરમ પોચું પોચું બનાવવા માટે. બરાબર. પછી યીસ્ટ શું છે? ઓક્સિજનની હાજરીમાં પણ અને ઓક્સિજનની ગેરહાજરીમાં પણ જીવી શકે છે. ત્યારે મોલ્ડ ફક્ત ને ફક્ત જીવન ટકાવવા માટે ઓક્સિજનની જરૂર પડે છે. અહીંયા જો ઓક્સિજન આ રીતે લખ્યું, પણ ઓક્સિજનને લાંબુ લચક નહીં લખવું હોય તો આપણે O2 પણ લખી શકીએ, કેમ કે આપણે મોટા છીએ ને, એટલે ઓક્સિજન આખું લખવું એના કરતા બેટર કે O2 એકલું લખી દઈએ તો. અને આપણો ત્રીજો ટોપિક કે તે શું છે? ફાયદાકારક ફૂગ છે. અને આ કેવી છે? મોટે ભાગે હાનિકારક ફૂગ છે. આ તમે શાળામાં આવશો ને ત્યારે આના વિશે હું તમને વિસ્તૃતમાં ચર્ચા કરીશ. એટલે આજના વિડિયો લેક્ચરની અંદર આપણે શું જોયું? તો કે ભાઈ વૈજ્ઞાનિક કારણ જોયા. કેટલા? 6. એક તો ઓલરેડી મેં તમને મોકલી આપેલો હતો. અને ત્યાર પછી કેટલા તફાવત જોયા? 3 તફાવત જોયા. અને હવે જે મોટા સવાલ છે ને વિદ્યાર્થી મિત્રો, એના વિશેની ચર્ચા તો મેં તમને કરેલી જ છે. એટલે તમે ઓલરેડી એક વખત PDF ફાઇલમાં જોશો ને એટલે તમને બધો ખ્યાલ આવી જશે. બરાબર. એટલે આની સાથે આપણો પાઠ ટોટલી કેવો થઈ ગયો? પૂરો થઈ ગયો. નેક્સ્ટ વિડિયો લેક્ચરની અંદર સરસ મજાનો નવો પાઠ અને એની પ્રસ્તાવના લઈને પાછા ભેગા થઈએ. બરાબર. ત્યાં સુધી મારા દરેક વિદ્યાર્થી મિત્રોને લાસ્ટમાં સ્ટે હોમ એન્ડ સ્ટે સેફ.